क्या बोलती वीसी ऑडियो की पब्लिक? कौन? जीनू बोले मारी जान કે ચારે બાજુ નામ ચાલે છે આપણું અને દુનિયા દીવાની છે આપણી અને ભણવા વાળા બહાર છે તો બી એ લોકો કે ભાઈ વીસી ઓડિયો જેવું તો ના થાય. પણ જીનુ બોલે મારી જાન. પહેલા તમારે બધાની માફી ચાહીશું કે અમે લેટ પડી ગયા. બીજું કામ હતું એના લીધે થોડા લેટ થઈ ગયા અને ગાડીએ બી થોડો પ્રોબ્લેમ કર્યો. એની માટે હું તમારે બધાની માફી માંગુ છું. સોરી. મારથી જે કંઈ તકલીફ પડી હોય કે મારા ગ્રુપથી તકલીફ પડી હોય એના બદલ તમારી માફી માંગુ છું. આપણે આગળ ચાલુ કરીશું. તો પહેલા ગણપતિ બાપાનું નામ લઈને સ્ટાર્ટ કરીશું. બરાબર? બોલો ગણપતિ બાપા. દાહોદની પબ્લિકનો ક્રેઝ કઈ અલગ જ છે ભાઈ. એકવાર તમારા બધા માટે ફરીથી આપણે બોલીશું. બોલો ગણપતિ બાપા. હા. દાહોદની પબ્લિક આપણે કઈ માગીને લાવતા નથી. આપણું બધું પોતાનું જ છે. કોમ્પિટિશન માટે બી ઉઘરાવા જતા નથી. આપણી પાસે જે છે એ જ વગાડીએ છીએ. આપણે માગવા નથી જતા. જે બધું છે તે આપણું પોતાનું છે. એટલે પોતાનું હોય એટલું જ વગાડવાનું. એક દિવસ માટે બધાને સારું બતાવવા લાઈને ભેગું કરીને નાખવાનું નહીં. આપણું જે છે એટલા જ વગાડીને ખુશ રહેવાનું. તો પબ્લિકને બી લાગવું જોઈએ કે ભાઈ આટલામાં કઈ કરી બતાવે છે. અને મારી સાથે છે જીનુભાઈ અને જેડી બાપુ છે. તમે બધા ઓળખતા જ હશો. અને મેઇન વસ્તુ એ છે કે આ દાહોદની આપણી ફર્સ્ટ કિટ, આખી કિટ આપણી પહેલી છે. ફર્સ્ટ કિટ દાહોદમાં છે આખી, જે 4 ડ્યુઅલ ને 4 ટોપ છે. આપણા ઘણા બધા સેટઅપ છે બીજા દાહોદમાં, બધા ટોપ લાઈન વધારે છે, પણ આખો ફૂલ સેટઅપ ફર્સ્ટ છે. તો ભાઈને સપોર્ટ કરતા રહેજો થોડો, જેવો તમે બધા અમને સપોર્ટ કરો છો. તમારો આટલો પ્રેમ જોઈને મેં બી ખુશ થઈ ગયો છું. જેવી રીતે ગણપતિમાં પબ્લિક ભેગી થઈ હતી મારો પોતાનો સાઉન્ડ જોવા માટે, એવી પબ્લિક અત્યારે પણ છે. તો થેન્ક યુ કહીશ તમને બધાને આટલો બધો પ્રેમ આપવા માટે. તો તમારો સપોર્ટ અમારા પર બનાવી રાખજો. તમે છે તો અમે છે, અને વિરોધી તો વધતા જ રહેવાના છે. આપણે આગળ ચાલીશું, પણ પાછળ આપણે વરીને જોવાનું નથી. તમે બધાનો સાથ સપોર્ટ આપતા રહેજો. બે શબ્દ જીનુભાઈ કહેશે તમને, એના ડાયલોગ સાંભળવાના. અવાજ થોડો ઓછો આવે યાર. ડાયલોગ સાંભળવાના. तो क्या बोलती वीसी ऑडियो की पब्लिक? कौन? जीनू बोले मारी जान કે ચારે બાજુ નામ ચાલે છે આપણું અને દુનિયા દીવાની છે આપણી અને ભણવા વાળા બહાર છે તો બી એ લોકો કે ભાઈ વીસી ઓડિયો જેવું તો ના થાય. પણ જીનુ બોલે મારી જાન.